Hello my dear friends, let us start with solution of your NEET MOOC 3. First question, the distance traveled by a body moving along a line in time t is proportional to t cube. The acceleration time graph for the motion of the body will be. So that means x is directly proportional to t cube. તમને given છે ગુજરાતી મીડિયમ માટે એક પદાર્થ દ્વારા લાઈન પર t સમયમાં કપાતું અંતર t ક્યુબ ના સમપ્રમાણમાં છે તો પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખનો પ્રમેય તો આને એકોર્ડિંગ હું આમ લખી શકું x પ્રોપોર્શનાલિટી દૂર કરું તો કોન્સ્ટન્ટ k આવી જાય સો x kt ક્યુબ સો આના ઉપરથી v તમને ઈઝીલી મળી જાય જે તમે લખી શકો છો 3kt² અને આના ઉપરથી તમને એક્સેલરેશન ઈઝી રીતે મળી જાય જે તમે લખી શકો 6kt સો a is directly proportional to તમને મળી જશે t અને જ્યારે કોઈ પણ બે ફિઝિકલ ક્વોન્ટિટી એકબીજાના ડાયરેક્ટલી પ્રોપોર્શનલમાં હોય તો ગ્રાફ તમને ખબર છે કે અહીંથી લિનિયર આવવાનો છે સો a વર્સિસ t નો ગ્રાફ આવો કંઈક મળશે સો b that is our correct answer. Next question, a man in a car at location capital Q on a straight highway is moving with speed v. He decides to reach a point P in a field at a distance d from the highway point M as shown in the figure. Speed of car in the field is half to that on the highway. What should be the distance rm so that the time taken to reach P is minimum? Time taken ને આપણે મિનિમમ કરવો છે ગુજરાતી મીડિયમ માટે એક વ્યક્તિ કારમાં કેપિટલ ક્યુ બિંદુએથી સુરેખ હાઈવે પર v ઝડપે ગતિ કરે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વ્યક્તિને હાઈવે પરના m બિંદુથી d અંતરે આવેલા ક્ષેત્રઓના p બિંદુ સુધી પહોંચવું છે. બિંદુ m એ બિંદુ m થી p દરમિયાન ઝડપ હાઈવેની ઝડપ કરતાં અડધી છે તો p બિંદુ સુધી પહોંચવા માટે લાગતો સમય ન્યૂનતમ બને તે માટે અંતર rm કેટલું હોવું જોઈએ. તો સિમ્પલ આપણે પહેલા અહીંયા આ રીતનો ડ્રો કરીએ છીએ આ એક હાઈવે છે અહીંયા ક્યુ બિંદુ છે ત્યાં રીતની મોટર કાર જે છે એ જઈ રહી છે રાઈટ અને અહીંયાથી આપણે આ પોઈન્ટને r કહીએ છીએ અને અહીંયા જે છે એને આપણે પોઈન્ટ m કહીએ છીએ અને અહીંયા ક્યાંક p બિંદુ પાસે પહોંચવું છે k જે અહીંથી d જેટલા ડિસ્ટન્સે રહેલું છે. આપણે એને મિનિમમ ટાઈમમાં પહોંચવું છે ક્લિયરલી કીધેલું છે what should be the distance rm so that the time taken to reach p is minimum. ગુજરાતી મીડિયમ માટે p બિંદુ સુધી પહોંચવા માટે લાગતો સમય ન્યૂનતમ બને સમય ન્યૂનતમ બનવા માટે એને r થી સીધું જવાને બદલે આ ડિરેક્શનમાં વ્યૂ જોવું જોઈએ અને એટલા માટે જેને કીધું છે કે હાઈવે પરની સ્પીડ v છે અને અહીંયા જ્યારે ચડી જાય છે ક્ષેત્રની અંદર ત્યારે હાઈવે કરતા સ્પીડ અડધી થઈ જાય છે એટલે કે v/2 જેટલી થઈ જાય. સપોઝ આ ડિસ્ટન્સ ટોટલ જે છે એ આપણે l એઝ્યુમ કરી લઈએ આ ડિસ્ટન્સને તમે x કીધો આ x છે d છે તો આટલું તમારી પાસે √x² + d² થઈ જશે. હવે આપણે ટાઈમ જે છે એ ફાઇન્ડ કરીએ ટાઈમને ન્યૂનતમ બનાવવો છે તો ટોટલ ટાઈમ તમે ચેક કરવા જાવ તો અગેન કોન્સ્ટન્ટ વેલોસિટી કે મૂવ થાય છે ધેટ મીન્સ અહીંયા સ્પીડ લઈએ સ્પીડ ઇઝ ઇક્વલ ટુ ડિસ્ટન્સ અપોન ટાઈમ સો ટાઈમ ઇઝ ઇક્વલ ટુ ડિસ્ટન્સ અપોન સ્પીડ ટોટલ જે છે એ પહેલા l - x જેટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કરે છે અગેન સ્પીડ ઇઝ ઇક્વલ ટુ ડિસ્ટન્સ અપોન ટાઈમ ઇઝ ઇક્વલ ટુ ડિસ્ટન્સ પહેલા l - x અને ત્યારે સ્પીડ v કીધી છે અને પ્લસ પછી e r2m જવાનું એટલે મિનિમમ ટાઈમ માટે e r2p વ્યૂ જાય છે અને ત્યાં જે ડિસ્ટન્સ ટ્રાવેલ કરશે એ આટલું હશે √x² + d² અપોન તમે લખી શકો સ્પીડ v/2. હવે ટાઈમ જે છે મિનિમમ કરવો છે તમે સમજો છો કે જ્યારે કોઈ પણ ક્વોન્ટિટી મિનિમમ કે મેક્સિમમ થાય ત્યારે એનો આપણે ડિફરન્શિએશન 0 કરીએ છીએ તો અહીંયા t જે છે એ x ના રિસ્પેક્ટમાં આપણે કરશું બીકોઝ ઓફ આપણે x ની વેલ્યુ જોતી છે અને આ કોઈ rm ની કોઈ પર્ટિક્યુલર વેલ્યુ માટે મિનિમમ ટાઈમ ફાઇન્ડ કરવો છે સો dt / dx = 0 થવું જોઈએ. આના ઉપરથી આપણે ડિફરન્શિએશન સ્ટાર્ટ કરીએ d/dt ઓફ આખી અહીંયા હું જે આપણું અહીંયા ઇક્વેશન t નું બન્યું છે એને લખી નાખું છું પ્લસ અંડર રૂટ આ 2 ને ઉપર લઈ લઉં છું √x² + d² અપોન v ઇઝ ઇક્વલ ટુ 0. સો ધેટ મીન્સ કે આપણે ડિફરન્શિએશન સ્ટાર્ટ કરીએ તો પહેલા તો 1 અપોન v ને હું કોમન લઈ લઉં છું એટલે ડિફરન્શિએશન ઈઝી થઈ જાય 1 અપોન v કોમન આવી ગયું સો l - x નું તમે l નું કરવા જાવ તો 0 થઈ જશે x નું 1 થશે સો 0 - 1 એટલે અહીંયા -1 થશે પ્લસ અહીંયા તમારી પાસે √x છે તમે ચેક કરવા જાવ તો આને √x થઈ ગયો આખાનું પછી કરશો √x નું ડિફરન્શિએશન 1/2 √x થાય એટલે 2 તો આમ નામ રાખું જ છું v બાર આવી ગયો છે આ √x સમજી લો તો આનું 1/2 √x થાય એટલે x² + d² પણ એક્ઝેક્ટ કઈ x નહોતો વત્તા x² ની સાથે સાથે d² હતો તો x² + d² નું ફરીથી પાછું તમે જે ડિફરન્શિએશન કરશો તો d નું 0 થઈ જશે અને x² નું x ની સાપેક્ષે
2x થશે અને ઇઝ ઇક્વલ ટુ તમે અહીંયા લખી શકો છો 0. મેં રૂટ x નો 1/2 રૂટ x કીધું છે અને અહીંયા 2 આમનામ હતો અને x² નું 2x આવ્યું છે. હવે આ v જે છે સામે જશે તો 0 થઈ જશે એટલે અહીંયા -1 વધશે. અહીંથી 2 ને હું કટ કરી નાખું છું. સો ધેટ્સ વાય અહીંયા તમારી પાસે વધશે +2x √x² + d² = 0. -1 ઓલી સાઈડ જશે તો +1 તમે કહી શકશો અને આને એકોર્ડિંગ તમે અહીંયા લખી શકશો. હવે હું અહીંથી કન્ટિન્યુ કરું છું. આપણે x ને d ના ફોર્મેટમાં ફાઇન્ડ કરવું છે તો જો ઈઝીલી તમને આન્સર મળતો દેખાય છે. અહીંયાથી આપણે લખી શકીએ 2x -1 ઓલી સાઈડ છે તો +1 અને અંડર રૂટ ને આ સાઈડ લખી નાખો તો √x² + d². રૂટ ને રિમૂવ કરો તો અહીંયા થઈ જશે 4x² ને = x² + d² + x² આ સાઈડ આવશે તો માઈનસ. So 3x² = d². So x = d/√3. That is your correct answer. આગળ વધીએ. The position of a projectile launched from the origin at t = 0 is given by r vector = 40 I caret plus 50 j caret meter at t = 2 seconds. If the projectile was launched at an angle theta from the horizontal, then theta is g = 10. ગુજરાતી મીડિયમ માટે t = 0 સમયે ઉદ્ગમ બિંદુ પરથી પ્રક્ષેપ કરેલ પદાર્થ t = 2 સેકન્ડ સ્થાને, એટલે ખરેખર અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે ગુજરાતી મીડિયમ માટે. t = 2 સેકન્ડ તમે ઇંગ્લિશ મીડિયમ ઉપર હતું તો આઈડિયા આવી જાય. d તો હોઈ ન શકે. સો t = 2 સેકન્ડ સ્થાન r vector = 40 I caret plus 50 j caret meter per second વડે આપવામાં આવે છે. જો પદાર્થને સમક્ષિતિજ સાથે થીટા કોણે ફેંકવામાં આવતો હોય તો થીટા = ખાલી જગ્યા. હવે ઘણા બધા સ્ટુડન્ટ્સ ને એવો ક્વેરી થશે કે સર 2 સેકન્ડ એ ક્યાં છે મેક્સિમમ હાઈટ ને. હવે તમને થીટા ફાઇન્ડ કરવાનું કીધું છે તો સિમ્પલ છે. આપણે પ્રોજેક્ટાઇલ મોશન ને અહીંયા સમજીએ કે આ x ને આ y ને આ રીતે આપણે કોઈ v જેટલા સ્પીડથી થીટા જેટલા એંગલે આપણે થ્રો કર્યો તો અહીંથી એનો x ડિરેક્શનની અંદર વેલોસિટી કોન્સ્ટન્ટ રહેવાની છે v cos θ અને y ડિરેક્શનમાં જે છે એ પહેલા અપવર્ડ જશે ત્યારે રિટાર્ડેડ મોશન એન્ડ ધેન એક્સલરેટેડ મોશન કરવાનું છે. અહીંયા કોઈ પણ t = 2 સેકન્ડ હું અહીંયા લઈ લઉં છું. વોટએવર તમને આન્સર પરથી ખબર પડી જાય tan θ = બંને કોમ્પોનન્ટ લેવાના છે એટલે મેક્સિમમ હાઈટ પર ની હોય. સો t = 2 સેકન્ડ ટાઈમ પર તમે અહીંથી આપણે આ રીતનું એનું પોઝિશન આપ્યું છે. એના તમને t = 2 સેકન્ડ એ r વેક્ટર ગિવન છે. અહીંથી તમે ચેક કરવા જાઓ તો આ r નો x કોમ્પોનન્ટ થઈ ગયો અને r નો y કોમ્પોનન્ટ થઈ ગયો. તો હવે અહીંથી આપણે ચેક કરવા જઈએ તો r વેક્ટર = તમને અહીંથી ગિવન છે 40 I caret plus 50 j caret આ તમને ગિવન છે t = 2 સેકન્ડ માટે. બટ મારે હવે એનું પોઝિશન લખવું હોય તો શું લખાય? તો હવે હું આ ઓલરેડી ગિવન વેલ્યુ મેં લખી છે ધેટ ઇઝ ગિવન. હવે આપણે શું લખવું હોય તો કે અગેન x ડિરેક્શનમાં તો ડિસ્ટન્સ જે છે એ આપણે કોન્સ્ટન્ટ વેલોસિટી સાથે મૂવ થાય છે એટલે ડિસ્ટન્સ માટે આપણે ઓલું ફોર્મ્યુલા વાપરશું વેલોસિટી મલ્ટીપ્લાય ટાઈમ. સો r વેક્ટર = હું હવે લખું છું કે x ડિરેક્શનમાં શું લખી શકાય તો કે એક તો v cos θ * t અને પ્લસ y ડિરેક્શનમાં તો કે ત્યાં તો d = v0t + 1/t² ઇક્વેશન વાપરવું પડે બીકોઝ ઓફ y ડિરેક્શનમાં તો એક્સલરેટેડ મોશન છે ઓર રિટાર્ડેડ મોશન છે. સો ધેટ્સ વાય અહીંયા હું લખું છું v sin θ એટલે v0t -1/2 gt². આ ટોટલ r વેક્ટર મેં લખ્યું એટલે કે આપણે લખ્યું. આ તમને ઓલરેડી ગિવન છે આને કમ્પેર કરવાનું છે. આ જો ડિસ્ટન્સ જ શો કરે છે. અહીંયા હું સોરી I caret લખતા ભૂલી ગયો છું અને અહીંયા હું j caret લખી નાખીશ તો જો બંને સેમ જ થયા. આ ખરેખર ડિસ્ટન્સ જ ઇન્ડિકેટ કરે છે. સમજો v cos θ * t ડિસ્ટન્સ જ થયું. આ એક ડિસ્ટન્સ જ થયું d = v0t + 1/t² ની જગ્યાએ. સો ધેટ મીન્સ કે આ મેં આ ઇક્વેશન આની સાથે આવી રીતે કમ્પેર કરવાનું. હવે તમે જો ઈઝીલી તમને મળી જશે v cos θ * t = તમને ગિવન છે 40. સો લેટ્સ વાય t ની જગ્યાએ તમે 2 મૂકો બીકોઝ ઓફ 2 સેકન્ડ માટે આપ્યું તો તમને v cos θ = મળી જશે 20. અગેન આની અંદર આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ. સો v sin θ * t ની જગ્યાએ હું મૂકું છું 2 -1/2 g ની જગ્યાએ 10 અને 1/2 gt² t ની જગ્યાએ 2 એટલે આપણે 4 લખી નાખીએ અને = તમને ગિવન છે અહીંયા 50 અને આના ઉપરથી તમે v sin θ જો કેલ્ક્યુલેટ કરવા જાવ તો તમને મળશે આ થશે 2 એટલે 20 -20 આ સાઈડ આવે તો +20. સો 50 + 20 70 અને 70 / 2 એટલે આ થઈ જશે 35.
આને ઇક્વેશન 1 કીધું છું, આને ઇક્વેશન 2 કીધું છું. તમને tan θ પૂછ્યું છે. સો 2 ડિવાઇડ બાય 1 તમે કરશો તો v કટ થઈ જશે. sin θ upon cos θ that is tan θ, and 30 by 35 divide by 20. So that means કે આપણે અહીંથી કરી શકીએ 7 multiply 5 multiply by 25 30 એટલે ઉપર 7 આવશે અને ડિનોમિનેટરમાં 4 આવશે એટલે 7 by 4 થશે. યસ, સો θ is equal to tan inverse of 7 by 4. C, that is your correct answer. Next question. Let A vector is equal to I caret plus J caret and B vector is equal to 2I caret minus J caret is planar vector C vector such that A vector dot C vector is equal to B vector dot C vector is equal to A vector dot B vector is given by. ગુજરાતી મીડિયમ માટે કે A vector is equal to I caret plus J caret અને B vector is equal to 2I caret minus J caret છે. જો હવે C vector એ સમતલીય સદિશ હોય તથા A dot C આ તો આપણને ખબર છે, તો સમતલીય સદિશ C સદિશનું મૂલ્ય તો આપણે પહેલા તો ધારો કે લખવું પડશે. સપોઝ C vector is equal to હું લખી નાખું છું AI caret plus BJ caret. એટલે તમને ક્વેશ્ચન થાય કે સર કેમ તમે K caret નો લીધો? બીકોઝ ઓફ એને કીધું છે કે C vector એ પ્લાનર વેક્ટર છે. A અને B ના સમતલની અંદર, A અને B ના પ્લેનની અંદર જ રહેલો છે. A અને B I caret J caret છે તો C પર I caret અને J caret જ હશે. તો હવે આના અકોર્ડિંગ આપણે એને જે ગિવન છે A vector dot C vector ફાઇન્ડ કરીએ. સો A vector dot એટલે I નો ડોટ પ્રોડક્ટ થવાનો, બાકી બધું 0 થવાનું. સો A multiply 1 A and plus B multiply 1 B. ત્યારબાદ આપણે A B vector dot C vector ફાઇન્ડ કરીએ અને તમને જે કીધું છે કે B vector dot C vector. સો B vector dot C vector એટલે 2 multiply A એટલે આપણે કહી દઈએ 2A, 2 multiply 2A અને પ્લસ માઈનસ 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 આપણે B લખી નાખીએ B multiply 1 B. અને ત્યારબાદ તમને એને A vector dot B vector કીધું છે આ બંનેનું. સો 2 multiply 1 2 કરી નાખીએ અને પ્લસ માઈનસ 1 મલ્ટીપ્લાય માઈનસ 1 સો 1 આવી ગયું. સો A vector dot B vector is equal to 1 આવી ગયું. હવે તમને given છે A dot C is equal to B dot C is equal to A dot A, બધું સેમ જ છે. તો that means કે આ A plus B is equal to 1 લખી શકો કે ન લખી શકો આની ઉપરથી? યસ, why not? આની ઉપરથી આખે જે આપણે ટર્મ કર્યા એના ઉપરથી લખી શકો કે A plus B is equal to 1 because of આ બંનેનો ડોટ પ્રોડક્ટ ઇક્વલ હતો તો A plus B is equal to 1 લખી શકો. આ બંનેનો ડોટ પ્રોડક્ટ ઇક્વલ હતો સો 2A minus B is equal to હું 1 લખી શકું. જેમ આ બંનેને ઇક્વલ કર્યો એમ આ બંનેને ઇક્વલ કરી શકું. હવે તમે આ બંનેનું આપણે કેલ્ક્યુલેશન કરશો તો અહીંથી તમે જો એડિશન કરો તો B B કટ થઈ જશે. સો ધેટ્સ વાય 3A is equal to તમને મળશે 2. સો A is equal to તમને 2/3 મળી ગયું અને A is equal to તમને 2/3 મળી ગયું તો હવે B તો તમને ઈઝીલી મળી જશે. તો B આપણે 1 minus 1/3 સોરી B is equal to આપણે લખી નાખીએ છીએ 1 minus A is 2/3. So 3 minus 2 that means 1/3 B. તો A vector is equal to તમને મળ્યું C vector is equal to AI caret. So 2/3 I caret plus 1/3 J caret. અને આનું મેગ્નીટ્યુડ તમારે ફાઇન્ડ કરવું હોય તો આપણે અંડર રૂટ લખી શકીએ 4/9 plus 1/9. So that means 5/9. 4/9 plus 1/9. So that means 5/9. So A, that is your correct answer. Next question. A body of mass 5 kg under the action of constant force F vector is equal to Fxi caret plus Fy j caret has velocity at t is equal to 0 second as V vector is equal to 6i caret minus 2j caret and t is equal to 10 second as V vector is equal to 6j caret. The force F vector is 5 કિલોગ્રામ દળ ધરાવતો પદાર્થ અચળ બળ જે આપ્યું છે એની અસર હેઠળ t બરાબર 0 સમયે v વેક્ટર તમને આપ્યો છે અને t બરાબર 10 સેકન્ડ એટલે 0 સમયે ઇનિશિયલ વેલોસિટી થી t 10 સેકન્ડ એ ફાઇનલ વેલોસિટી થઈ. તો બળ f તમને કીધું છે તો f ma m given છે. a વેક્ટર સિમ્પલ લખવાનું તો ફાઇનલ વેલોસિટી માઈનસ ઇનિશિયલ વેલોસિટી અપોન given ટાઈમ ડ્યુરેશન. તો ઈ તો તમને 10 આપ્યો છે. v2 જે છે v2 ઈ થશે 6j caret. ત્યાં ઘણા બધા સ્ટુડન્ટ્સ મિસ્ટેક કરી હશે અને v1 તો ઈ 6i caret minus 2j caret. હવે કેલ્ક્યુલેશન કરશો એટલે f તમને મળી જશે. નેક્સ્ટ ક્વેશ્ચન. A body start from rest on an inclined plane of slope 45 degree. The coefficient of friction between the body and the plane
whereas mu is equal to 0.3x. That means કે mu અહીંયા ચેન્જ થાય છે with respect to position. Where x is distance traveled down the plane, the body will have maximum speed. જ્યારે એનું acceleration 0 થશે એ સમયે maximum speed હશે, પછી તો maximum speed થી કન્ટિન્યુ કરશે. 45 ડિગ્રીના ખૂણે રહેલા લાંબા ઢોળાવવાળા સમતલ પર, એટલે આપણે આવી રીતનું 45 ડિગ્રીનો ઢોળાવવાળું એક સમતલ લઈએ છીએ, 45 ડિગ્રી, રાઈટ? સો 45 ડિગ્રીના ખૂણે રહેલા ઢોળાવવાળા સમતલ પર એક પદાર્થ સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરે છે. એટલે એક પદાર્થ છે સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરે છે. ઇનિશિયલ વેલોસિટી હું 0 લઈ લઉં છું. સમતલ અને એનો વચ્ચેનો mu = 0.3x છે. x બરાબર ઓકે, તો મહત્તમ ત્યારે કપાતો આપણે ડિસ્ટન્સ ફાઇન્ડ કરવાનું છે. Where x is in travel down by the plane, the body will have maximum speed. The distance આપણે અહીંયા travel જે છે એનો maximum speed થાય ત્યાં સુધીનું distance આપણે travel કરવાનું છે. મેં તમને કીધું કે maximum speed ત્યારે થશે જ્યારે acceleration 0 થશે. અહીંયા આપણે assume કરવા જઈએ તો અહીં હું લખી નાખું છું. આપણને તમને એના બોડીનું માસ આપણને અહીંયા એને given નથી, તો અહીંયા ડાઉનવર્ડ હું લખી નાખું છું mg. આ થઈ જશે mg, આ mg sin 45 થઈ જશે અને આ થઈ જશે mg cos 45 ડિગ્રી. અહીંયા n હશે અને આ ડિરેક્શન ની અંદર f = તમને ખબર છે mu n, અને mu ની જગ્યાએ હું લખું છું 0.3x અને n ની જગ્યાએ આપણે લખી નાખીએ છીએ mg cos 45 ડિગ્રી. ઓકે, સો મેં cos 45 ડિગ્રી જે તમને અહીંયા છે એ મેં લખી નાખ્યું છે. હવે એક્ચ્યુઅલી ઇક્વેશન શું આવે તો કે એક્ચ્યુઅલી ઇક્વેશન આમ આવે mg sin 45 બીકોઝ ઓફ ડાઉનવર્ડ જઈ રહ્યું છે, તો જે દિશામાં જશે એ દિશાના ફોર્સમાંથી એની ઓપોઝિટ ડિરેક્શનનો ફોર્સ આપણે સબટ્રેક્ટ કરવાનો આવશે. સો mg sin 45 માઈનસ ફ્રિક્શન, ફ્રિક્શન એટલે આપણે લખી નાખીએ 0.3x mg cos 45 ડિગ્રી = ma m એટી કટ થઈ ગયા. બટ તમને એને ઈ ડિસ્ટન્સ ટ્રાવેલ કરવાનું કીધું છે, તો પદાર્થની ઝડપ મહત્તમ થાય ત્યારે કપાતું અંતર. હવે શું થાય છે અહીંયા કન્ટિન્યુઅસલી શું થશે mg sin 45 ને અકોર્ડિંગ f જે છે x ની સાથે વધતું જતું છે. આવું થાય કેમ? આપણને એવો ક્વેશ્ચન થાય. આવું થાય એટલા માટે કે અહીંયા f તો mg sin 45 તો છે, ઈ ડિરેક્શનમાં ઓપોઝ કરતું ફોર્સ છે, બધી કોન્સ્ટન્ટ નથી, x સાથે વધતું જાય છે. એટલે આપણે સમટાઈમ શું થશે mg sin 45 અને આ ફ્રિક્શન બે ઇક્વલ થઈ જશે. એટ ધેટ ટાઈમ નેટ એક્સેલરેશન 0 થઈ જશે. સો ધેટ મીન્સ કે a = 0 થાય ત્યારે આપણે કહી શકીએ કે v = vmax હશે, અને ત્યારનું આપણે ડિસ્ટન્સ અહીંયા ફાઇન્ડ કરવાનું છે. તો સિમ્પલ g sin 45 ડિગ્રી = તમે લખી શકો 0.3x g cos 45 ડિગ્રી. cos 45 g sin 45 g કટ થઈ જવાનો બીકોઝ ઓફ sin 45 cos 45 1/2 થવાનું છે. So 1 is equal to 0.3x, so x is equal to 10/3, so 3.33 meter. That is your correct answer. Next question. The force F vector is equal to Fi caret on a particle of mass 2 kg moving on the x-axis is given in the figure. As a function of its position x, the particle is moving with a velocity of 5 meter per second along the x-axis at x is equal to 0. x is equal to 0 પાસે એની initial kinetic energy છે. What is the kinetic energy of the particle at x is equal to 8 meter? ગુજરાતી મીડિયમ માટે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર 2 કિલોગ્રામ દર ધરાવતા કણ પર F vector is equal to Fi caret અનુસાર બળ લાગતા હોય તો x અક્ષ પર સ્થાનના વિધેય સ્વરૂપે ગતિ કરે છે. x બરાબર 0 પાસેથી 5 મીટર પર સેકન્ડના વેગ સાથે x અક્ષ પર ગતિ કરે છે. 8 પાસે કણની ગતિ ઊર્જા શું થશે? તો સિમ્પલ અહીંયા વર્ક એનર્જી થિયરમ જ આપણે એપ્લાય કરવાનું કે પહેલા ઇનિશિયલ કાઇનેટિક એનર્જી છે, તમને ફોર્સ વર્સિસ ડિસ્ટન્સ નો ગ્રાફ આપ્યો છે, એનો એન્ક્લોઝ એરિયા જે છે તમને વર્ક આપશે. સો પ્લસ વર્ક બાય ફોર્સ ને ઇઝ ઇક્વલ ટુ ફાઇનલ કાઇનેટિક એનર્જી. સો W ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા કે મેં કહ્યું W એટલે વર્ક, અહીંયા પહેલા ઇનિશિયલ કાઇનેટિક એનર્જી પ્લસ વર્ક જે ફોર્સ કરશે ઈ, અને એટલે કે ફોર્સ ને લીધે જે વર્ક થશે ઈ ઇઝ ઇક્વલ ટુ ફાઇનલ કાઇનેટિક એનર્જી. તમે સમજી શકો W ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા કે. તો K ફાઇન્ડ કરવાની છે. Ki 1/2 mvi² પ્લસ W ફોર્સ તમે ચેક કરવા જાવ, હું તમને શોર્ટકટમાં બધી વેલ્યુઝ મુકાવી દઉં તો ઝડપથી પડશે. માસ તમને ઓલરેડી 2 kg ગિવન છે અને ઇનિશિયલ તમને 5 ગિવન છે, તો 5² એટલે આપણે 25 લખશું, આ કટ થઈ જશે પ્લસ. હવે અહીંથી તમે આમ ચેક કરવા જશો ને તો આ એક કંઈક અલગ શેપ છે, તો અહીંયા પહેલા વર્ક જે છે એ પહેલા પોઝિટિવ વર્ક આવશે આટલાનું, એટલે આપણે લઈએ છીએ 0 to 2 માટેનું વર્ક, તો એ આપણે લઈએ 1/2 base into altitude 2 × 2.
ધેન અગેન આ નેગેટિવ વર્ક આવ્યું અહીંથી અહીંયા સુધીનું, તો ઈ જે છે એને આપણે માઈનસ કરશું અને એની માટે આપણે લખીએ છીએ 1/2 મલ્ટીપ્લાય આ પણ 1 છે ને આ પણ 1 છે, બટ હવે પાછું -1 ન લેતા કારણ કે આપણે એરિયા ઓલરેડી માઈનસ કરી દીધો છે. સો મલ્ટીપ્લાય 1 પછી અડધો પોર્શન લઈશ, તમે આખાનું ડાયરેક્ટલી તમે લખી શકો. આની માટે તમે લખી શકો -1 × 1 બીકોઝ ઓફ i1 છે ને i1 છે. અગેન માઈનસ 1/2 1 × 1 અને પ્લસ તમે પછી આખું આ કવર કરી લો તો 1/2 5 to 8 છે એટલે 3 અને i3 સો પ્લસ 1/2 3 × 3 અને ઇઝ ઇક્વલ ટુ ફાઇનલ કાઇનેટિક એનર્જી kF. તો હવે અહીંયા શું આવશે? અહીંયા 25 આવશે, 2 કટ સો +2 -1/2 -1/2 -1 -2 and plus 3 × 3 એટલે આપણે કહી શકીએ 9 and 9/2 એટલે 4.5 is equal to k. 2 કટ થઈ ગયું, so 29.4 joule, that is the correct answer. Next question. If a body moving in a circular path maintains constant speed of 10 meter per second, then which of the following correctly describe relation between acceleration and radius? ગુજરાતી મીડિયમ માટે જો પદાર્થ વર્તુળાકાર પથ પર ભ્રમણ કરે તો તે 10 મીટર પર સેકન્ડની અચળ ઝડપ જાળવી રાખે. ધેટ મીન્સ અહીંયા કોન્સ્ટન્ટ સ્પીડ છે, ધેટ મીન્સ ટેન્જન્શિયલ એક્સેલરેશન 0 છે, સ્પર્શીય પ્રવેગ 0 છે. સ્પર્શીય પ્રવેગ 0 છે એટલે કયો પ્રવેગ હશે? હવે કેન્દ્રગામી, ધેટ મીન્સ સેન્ટ્રીપિટલ એક્સેલરેશન હશે. અને કેન્દ્રગામી પ્રવેગનું ઇક્વેશન a n = v²/r એટલે કે ટોટલ તમે ચેક કરવા જાવ તો ટોટલમાં a n જ આવવાનો છે બીકોઝ ઓફ તમને એને પૂછ્યું છે પ્રવેગ અને સમય વચ્ચેનો સાચો સંબંધ, પ્રવેગ અને ત્રિજ્યા વચ્ચેનો સાચો સંબંધ આવશે. અગેન અહીંયા પણ એક મિસ્ટેક છે, પ્રવેગ અને ત્રિજ્યા વચ્ચેનો a વર્સિસ r નો ગ્રાફ તમને given છે. તો અહીંયા એ ટોટલ જે છે એને અકોર્ડિંગ તમને પૂછ્યું છે, તો તમને પ્રવેગ પૂછ્યું છે, કેન્દ્રગામી પ્રવેગ વિરુદ્ધ r નો નથી કીધું. આપણે દોરી નાખીએ સાચો પડી જાય અલગ વાત છે, બટ અહીંયા ટોટલ પ્રવેગ એ કેન્દ્રગામી પ્રવેગ જ થશે બીકોઝ ઓફ આપણે સ્પર્શીય પ્રવેગ 0 લઈએ છે. સો an = v²/r, so an is inversely proportional to r. So rectangular hyperbola, that means આ શેપ આવશે કે જેમ r ઇન્ક્રીઝ થતું જશે એમ an ડિક્રીઝ થતું જશે. So an = v²/r અને an is inversely proportional to r. So C, that is your correct answer. Next question. Two bodies A and B of mass m and 2m respectively are placed on a smooth floor. They are connected by a spring of negligible mass. A third C of mass m is placed on the floor. The body C moves with velocity v0 along the line joining of A and B and collides elastically with A. At a certain time after the collision, it is found that the instantaneous velocity of A and B are same and the compression of the spring is x0. The spring constant k will be. ગુજરાતી મીડિયમ માટે સારો ક્વેશ્ચન છે આ, મે બી નહીં પહોંચી શક્યા આવો ફાઇનલ આન્સરમાં, આપણે સમજીએ જોવાને. m અને 2m દળ ધરાવતા બે પદાર્થો A અને B ને એક લીસી સપાટી પર રાખેલા છે. તો આને એકોર્ડિંગ હું ફિગર સ્ટાર્ટ કરી દઉં. આ A છે, આ સ્પ્રિંગ છે અને આ B છે. લીસી સપાટી છે એટલે સ્મૂથ સરફેસ એટલે ફ્રિક્શન નથી જોવાનું. આ બંને પદાર્થોને અવગણીય દળ ધરાવતી સ્પ્રિંગ વડે જોડેલ છે. એટલે ઇનિશિયલી આપણે એમ વિચારી શકીએ કે સ્પ્રિંગ જે છે એની એક્ચ્યુઅલ પોઝિશનમાં છે, સ્ટ્રેચ ન હોય એવી પોઝિશનમાં. m દળ ધરાવતા ત્રીજા પદાર્થ C ને સપાટી પર રાખે છે. તમને અહીંયા કીધેલું છે જો they are connected by a negligible spring, એટલે કે એનું દળ આપણે સાવ ઓછું લઈએ છીએ and placed on a smooth floor. હવે અહીંયા આપણે એક C બ્લોક લઈ લઈએ છીએ જેનું માસ m છે, આનું માસ એ કે m જ છે અને આનું માસ તમને જે છે અહીંયા 2m કીધેલું છે. આ પદાર્થ C અનુક્રમે A અને B ની જોડતી રેખા તરફ v0 વેગથી ગતિ કરે છે અને સ્થિતિસ્થાપક અથડામણ અનુભવે છે. એટલે આ v0 જેટલા વેલોસિટી થી ગતિ કરે છે એ સાથે સ્થિતિસ્થાપક અથડામણ અનુભવે છે. અથડામણ બાદ ફરી દેવું જોવા મળે છે બંને તાત્ક્ષણિક વેગ સમાન થાય છે બંને પર. સ્પ્રિંગમાં સંકોચન x0 હોય તો બળ નો છે. હવે આ C જે છે એ સેમ માસ m છે અને આનું માસ એ સેમ m છે. આપણે તમે સમજી ગયા છો કોલિઝન ની અંદર કે જ્યારે બે સેમ માસ ની બોડી એક v0 થી જતી હોય એક રેસ્ટ પર હોય, જ્યારે ઇલાસ્ટિકલી કોલિઝન થાય ત્યારે એનો વેલોસિટી ઇન્ટરચેન્જ થાય બીકોઝ એને જો કીધું છે કોલાઇડ ઇલાસ્ટિકલી. એટલે શું થશે
કે c જે છે એ રેસ્ટ પર આવી જશે અને a અને b મોશનમાં આવી જશે. એટલે આપણે એમ કહીશું કે c જે છે કે જેનું માસ તમને m છે એ રેસ્ટ પર આવી જશે અને a અને b એટલે કે a ની જે સ્પીડ છે એ b ને મળી જશે, સોરી c ની સ્પીડ a ને મળી જશે અને આને એકોર્ડિંગ આપણે અહીંયા લખી નાખીએ છીએ આ b. સો ધેટ્સ વાય આ સ્પ્રિંગ કમ્પ્રેસ થશે કારણ કે આ સાઈડ જશે એટલે કમ્પ્રેસ થશે, એટલે અહીંયા આ ડિરેક્શનમાં રિસ્ટોરિંગ ફોર્સ, અહીંયા આ ડિરેક્શનમાં રિસ્ટોરિંગ ફોર્સ, એટલે બંને મૂવ કરે છે, બંને કોઈ કોમન વેલોસિટી થી મૂવ કરે છે. એટલે ઇનિશિયલી આપણે એમ કહેવા જઈએ કે આ v0 હતું, ધેન પછી શું થાય છે તો કે આ જ્યારે આને મળે છે અને આ v0 જેટલાથી ગતિ કરવાને બદલે બે ગતિ કરવાની સ્ટાર્ટ થાય છે અને બે કોઈ કોમન વેલોસિટી સાથે મૂવ થાય છે જેને આપણે v1 સપોઝ એઝ્યુમ કરીએ છીએ અને ત્યારે સ્પ્રિંગ x0 જેટલી કમ્પ્રેસ પણ થાય છે. એ પણ કીધું છે, તો k કીધું છે. તો એ સિમ્પલ છે કે આ જ્યારે અહીં આવશે ત્યારે આની પાસેની જે કાઇનેટિક એનર્જી હશે એ પછી અગેન બંનેને કમ્બાઇન્ડ v1 જેટલી કાઇનેટિક એનર્જી અને રિમેનિંગ એનર્જી છે સ્પ્રિંગમાં સ્ટોક થશે. તો સિમ્પલ તમને અહીંયા સમજાવવા આમ લખી શકાય કે આની જે કાઇનેટિક એનર્જી હતી ઇનિશિયલી શું હતી તો કે 1/2 mv02 હતું, રાઈટ? અને 1/2 mv02 હતું એ આને મળ્યું, પણ માત્ર કાઇનેટિક એનર્જીમાં નોંધ્યું, સાથે સાથે અમુક સ્ટોર કરતું. તો બંનેને હું કોમન લઈ લઉં છું, 1/2 બંનેની કોમન લઈશ તો કોમન માટે બોલે શું થશે m + 2m એટલે 3m into v12 આવશે એન્ડ પ્લસ બાકી રિમેનિંગ સ્પ્રિંગ ની અંદર સ્ટોર થઈ that is 1/2 kx02. અગેન આની પાસે 1/2 mv02 હતી, બંનેની સેમ વેલોસિટી v1 સાથે, આની એક્ચ્યુઅલી આને મળી પણ બેય જ્યારે ગતિ સ્ટાર્ટ કરી ત્યારે કોઈ v1 જેટલી સ્પીડ સાથે કરી. સો બંનેની 1/2 3mv12 + 1/2 kx02 k તમારે ફાઇન્ડ કરવાનો, બટ અહીંયા v1 આન્સર ની અંદર v0 આપ્યું તો v1 k નથી આપ્યું. ધેટ્સ વાય અગેન લિનિયર મોમેન્ટમ કન્ઝર્વેશન માં જવું પડશે. પણ ઇનિશિયલી આપણે લખી શકીએ mv0 એન્ડ ફાઇનલ તમે લખી શકો 3m * v1 બીકોઝ ઓફ બંને આ જે છે રિસ્ટોરિંગ ફોર્સ which is internal force એનો કઈ ઇફેક્ટ નહીં થાય. તો અહીંયા 3m ને એકોર્ડિંગ હું v1 ફાઇન્ડ કરી શકું, m અહીંથી કટ થઈ ગયા તો v1 = v0/3. તો અહીંથી 1/2 m v02 plus sorry is equal to 1/2 mv02 1/2 3m હું આમ નામ રાખું છું, v1 ની જગ્યાએ હું v0/3 મૂકું છું તો આ લખી શકાય v02/9 plus 1/2 kx02. અહીંયા હું 3 કટ કરી નાખું છું, સો આ 6 થશે, આખે આખું આ સાઈડ આવી જશે. સો 1/2 mv02 minus 1/6 mv02 3 multiplied to 6 is equal to 1/2. एक्चुअली શું કરવાની જરૂર છે મારે 1/2 ને કટ જ કરી નાખું, 1/2 કટ થઈ ગયા. તો અહીંયા શું વધ્યું હવે એટલે mv02 પ્લસ આ સાઈડ આવશે તો માઈનસ, અહીંયા બાકી રહેતું હતું 3 × 3 એટલે mv02/3 અને is equal to kx02. અહીંથી આપણે k ને સબજેક્ટ કરીએ તો k is equal to આ સામે વ્યૂ જાય, so 3 mv02 minus mv02 એટલે 2 mv02. So 2 mv02/3 તો છે અને k અને x02 હજી અહીંયા આવી જશે, so 3x02. so that means કે c આન્સર મને દેખાય છે, સોરી d આન્સર મને દેખાય છે 2/3m v0/x02. d that is your correct answer. Next question, the magnitude of the average electric field normally present in the atmosphere just above the surface of the earth is about 150 Newton per coulomb directed inward toward the center of the earth. This given the total net surface charge carried by the earth to be. ગુજરાતી મીડિયમ માટે પૃથ્વીની સપાટીની સહેજ ઉપર તરફ સામાન્ય રીતે વાતાવરણમાં રહેલ સરેરાશ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય 150 ન્યૂટન પર કુલમ્બ છે. આ સરેરાશ વિદ્યુત ક્ષેત્રની દિશા પૃથ્વીની અંદર તરફ તેના કેન્દ્રની દિશામાં હોય છે. તો પૃથ્વીની સપાટી પર કુલ પૃષ્ઠ વિદ્યુતભાર અનુક્રમે. તો આવી રીતે આપણે પૃથ્વીની સરફેસ લઈએ છીએ. તમને એમ કીધું છે કે એની સરફેસ પર ઇલેક્ટ્રિક ફિલ્ડ છે ઇનવર્ડ છે. તો આવી રીતના ઇનવર્ડ ક્યારે હશે કે જ્યારે આપણે એઝ્યુમ કરી શકીએ કે સરફેસ પર નેગેટિવ ચાર્જ હોય તો જ ઇનવર્ડ આવતું હોય. અને આને આપણે કન્ડક્ટિંગ સરફેસ લઈ શકું બીકોઝ ઓફ અર્થ સરફેસ ઈ કન્ડક્ટિંગ પ્લેન ઓર કન્ડક્ટિંગ સરફેસ લઈ લઈએ. અને કન્ડક્ટિંગ સરફેસને લીધે તમને ખબર છે કન્ડક્ટિંગ